एवरी वन। तो अत्यार सुधी विद्युत रसायन चैप्टर अंदर ऑलमोस्ट अपने चार लैक्चर पती गेला है और बेसिक जे बधुज आप जो लीधेलू है। हवे आग जाइए तो लास्ट टाइम आपने डेल्टा जी अने ई कोष वच्चे संबंध धार कर। हवे ए संबंध खूबज अगत्यनो छे, खास ध्यान राखजो। एनी अंदर जे डेल्टा जी अने ई कोषना जे गुणधर्मो लखा हते ई गुणधर्मो पण खूबज अगत्यना छे। प्रक्रियाने जो ऊंधी करवामां आवे तो डेल्टा जी ना मूल्यमां पण साइन बदलाई जाय अने ई ना मूल्यमां पण साइन बदलाई जाय। परंतु खास ध्यान एक वस्तु पर राखवानुं हतुं कि डेल्टा जी नो तमे एक बे प्रक्रियाओं आपेली होय, जो त्रीजी प्रक्रिया तमारे लावानी होय तो डेल्टा जी नो सरवाळो तमे करी शको, परंतु ई कोष नो आपणे सरवाळो करी शकता नथी। तो खास ध्यान राखजो कि लास्ट टाइम आपणे शुं लखावुं हतुं, त्रीजो गुणधर्म जे हतो ए खास अगत्यनो समझवा जेवो हतो कि डेल्टा जी सरवाळाना गुणधर्म लागू पड़े छे, परंतु ई माटे सरवाळानो गुणधर्म लागू पड़तो नथी। बराबर छे? आ आपणे लास्ट लेक्चर नी अंदर जोई लीधुं। फरी एक વખત समझी लेजो। दाखला तरीके कोई एक प्रक्रिया छे, ए माथी शुं बने छे, ए प्लस वन प्लस एक इलेक्ट्रॉन। आना माटे डेल्टा जी बराबर छे एक्स, डेल्टा जी बराबर छे एक्स, अने आपणे ई वन बराबर लई लईए छीए पी, ई वन बराबर लई लईए छीए पी वोल्ट, अने अहींया लई लऊं छुं एक्स जूल, अने अहींया लई લઈએ છીએ આપણે પી વોલ્ટ। બરાબર છે? એ જ રીતે બીજી કોઈ પ્રક્રિયા છે આની જ, એ પ્લસ વન માંથી ए प्लस टू बने छे अने एक इलेक्ट्रॉन मुक्त थाय छे, तो डेल्टा जी आ प्रक्रिया माटे छे वाई जूल, अने आना माटे आपणे ई टू लई लईए छीए क्यू वोल्ट, आना माटे ई टू लई लईए छीए आपणे क्यू वोल्ट। बराबर छे? तो आपणने एवुं पूछ्युं होय कि ए माथी ए प्लस टू माटे तो अहीं आगळ इलेक्ट्रॉन केटला मुक्त थशे, बे इलेक्ट्रॉन मुक्त थशे, तो ए समय डेल्टा जी बराबर शुं थाय અને ઈ થ્રી બરાબર શું થાય? તો ખાસ ધ્યાન રાખજો કે ડેલ્ટા જી માટે આ પ્રક્રિયા તમારે લાવવાની છે, તો આપેલી બે પ્રક્રિયાઓનો સરવાળો કરી દઈએ, એ માંથી એ પ્લસ વન, એ પ્લસ વન માંથી એ પ્લસ ટુ, તો એ પ્લસ કેન્સલ થઈ જશે, એક ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન બે ઇલેક્ટ્રોન, એ માંથી શું મળી જશે મને એ પ્લસ ટુ। તો ડેલ્ટા જીમાં તમે સરવાળો કરી શકો એટલે કે એક્સ પ્લસ વાય થાય। ડેલ્ટા જી માટે શું કરી શકીએ આપણે? એક્સ પ્લસ વાય કરી શકીએ। પરંતુ ઈ થ્રી માટે તમે p પ્લસ q ના કરી શકો, e3 માટે p પ્લસ q ના કરી શકીએ। તો હવે આ કઈ રીતે શોધવા? તો આપણી જોડે જે સૂત્ર છે e3 માટે, કે ડેલ્ટા g ઇઝ ઇક્વલ ટુ માઇનસ nf e cell, ડેલ્ટા g માટે શું છે? માઇનસ nf e cell। તો મારા આ e cell આ ત્રીજી પ્રક્રિયા માટે મારે શોધવું છે, તો શું કરું? e cell નું સૂત્ર કરતા બનાવી દઉં, તો e cell ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે? ડેલ્ટા g अपॉन माइनस एन एफ। बराबर है? डेल्टा जी नू मूल्य मिली गयु मने एक्स प्लस वाई, अने एन एफ वेल्यू मूकी दी आपने जे आपेली होय, तो ए रीते आपणे आ ई सेल शोधवानो छे। आना रिलेटेड एमसीक्यू कॉम्पिटिटिव एक्जाम में खूब ज पूछाय छे, बराबर, स्पेशली जी मेन में बहु पूछाय छे। तो हवे आना रिलेटेड आपणे दाखला जोई लईए। तो जे आपणे एजी माथी एजी प्लस वन प्लस इलेक्ट्रॉन, आना माटे कोष पोटेंशियल आपेलो छे 0.2 वोल्ट। एजी माथी एजी प्लस ऑक्सीडेशन पोटेंशियल, एजी प्लस माथी एजी प्लस टू ई आपी दीधो छे आपणे 0.4 वोल्ट, मतलब अहींया पण ऑक्सीडेशन पोटेंशियल ज छे। अने अहींया शुं पूछ्युं छे मने के तो एजी माथी एजी प्लस टू इलेक्ट्रॉन ई वोल्ट, मतलब कोष पोटेंशियल केटलो? तो कव पोटेंशियल पूछ्यो छे आपणे, ऑक्सीडेशन पोटेंशियल ज पूछेलो छे। तो खास ध्यान राखजो ज्यारे क्वेश्चन बे समीकरणनो उपयोग करीने त्रीजुं समीकरण मारे लावानुं छे, तो चेक करवानुं કે તમને જે પોટેન્શિયલ આપેલા છે પોટેન્શિયલ કયા આપેલા છે અને કયો પોટેન્શિયલ પૂછેલો છે, આ જોઈને જ તમે આગળ જઈ શકશો। તો હવે આના માટે હું શું કરું છું ધ્યાન રાખજો, મારા ત્રીજું સમીકરણ લાવું છું। તો ત્રીજું સમીકરણ આ બંનેનો સરવાળો કરીને 0.6 વોલ્ટ તો મુકાશે ને,
तो आना माटे शुं करीए छे, खास समझजो, तो हूँ पहला समीकरण अने बीजा समीकरण उपयोग करीने त्रीजुं समीकरण लाई शकुं। तो त्रीजा समीकरण आनो हूँ डेल्टा जी वन शोधी लो, आनो डेल्टा जी टू शोधी लईए, अने आ बंनेनो सरवाळो करो तो डेल्टा जी थ्री मळी जशे। मन ए डेल्टा जी थ्री नो उपयोग करी अने आपणे शुं शोधीशुं भाई, ई सेल शोधीशुं, बराबर छे। तो समीकरण एक नो उपयोग करीए आपणे पहेला, समीकरण एक पहला आप एक लॉन्ग मेथड थी जाइए छे, त्यार बाद आज मेथड शॉर्ट में कई रीते सॉल्व थशे ए हुं तमने समझाई दऊं छुं। समीकरण एक पर थी शुं लखाशे, तो के एजी माथी एजी प्लस प्लस एक इलेक्ट्रॉन, तो आना माटे एन बराबर शुं थई जशे, वन थई जाय, एक ज इलेक्ट्रॉन मुक्त थाय छे तो एन बराबर शुं थई जशे, वन। एफ बराबर शुं छे आपणी जोडे, 96500 कूलम्ब, 96500, અને E બરાબર શું આપેલું છે મને, 0.2 વોટ, પહેલા સમીકરણમાં આપેલું છે, ઓક્સિડેશન પોટેન્શિયલ જ છે। તો આ ત્રણનો ઉપયોગ કરી અને આપણે પહેલા ડેલ્ટા જી વન શોધી નાખ્યું, પહેલા સમીકરણ માટે ડેલ્ટા જી વન, તો ડેલ્ટા જી વન ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે, માઇનસ એન એફ ઇ સેલ, માઇનસ એન એફ ઇ સેલ, માઇનસ એન ની વેલ્યુ 96500 કુલમ અને 0.2 વોટ, કુલમમાં અને વોટ। અને જો આન્સર લાવશો તો આન્સર તમને કેટલો મળશે, માઇનસ 19000, માઇનસ 19300 કુલમ ઇન્ટુ વોટ, 19300 કુલમ ઇન્ટુ વોટ, અને કુલમ ઇન્ટુ વોટ બરાબર શું થઈ જશે, જો તો આ શું મળી ગયું મને, ડેલ્ટા જી વન, બરાબર છે। ચલો સમીકરણ બે નો ઉપયોગ કરીએ, તો ડેલ્ટા જી ટુ શું મળશે મને, સમીકરણ બે ની અંદર ડેલ્ટા જી ટુ શું મળશે, તો કે માઇનસ એન એફ ઇ સેલ, એન ની વેલ્યુ આપી દીધી છે મને, પ્લસ વન માંથી પ્લસ ટુ મતલબ એક, સોરી અહીંયા આગળ ટુ નહીં આવે, અહીંયા આગળ વન આવશે, અહીંયા આગળ વન આવશે, ઓકે આન્સર બરાબર છે। ફેરાડે, ફેરાડે ની વેલ્યુ કેટલી લઈશું આપણે, 96500, અને ઈ સેલ નો ડેટા કેટલો આપેલો છે મને આના માટે, 0.4, 0.4 એટલે 4/10 કરી દઈશું આપણે, 4/10 કરશો તમે એટલે આન્સર મળશે તમને 19300 નહીં, 38600 આન્સર મળશે, કેટલો મળશે, 38600 જૂલ આન્સર મળશે, કેલ્ક્યુલેશન કરી લેજો, બરાબર છે, ઓકે। તો આ શું મળી ગયું મને, ડેલ્ટા જી ટુ મળી। હવે તમે જુઓ છો સમીકરણ એક અને સમીકરણ બે નો સરવાળો કરીએ તો સમીકરણ ત્રણ મળી જાય છે મને, સમીકરણ એક અને સમીકરણ બે નો સરવાળો કરો તમે તો પ્લસ એજી પ્લસ, એજી પ્લસ કેન્સલ, એજી ડાબી બાજુ, એજી પ્લસ ટુ, એક ને બે ઇલેક્ટ્રો, મતલબ પહેલા સમીકરણ ડેલ્ટા જી વન ડેલ્ટા જી ટુ કરીએ તો મને આ સમીકરણ ડેલ્ટા જી થ્રી મળી જાય। તો આપણે એવું લખી શકીએ કે ડેલ્ટા જી થ્રી ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા જી વન પ્લસ ડેલ્ટા જી ટુ થાય। ડેલ્ટા જી વન કેટલું છે, ઓકે ડેલ્ટા જી થ્રી માટે શું કરીએ આપણે, માઇનસ એન એફ ઇ સેલ, માઇનસ એન એફ ઇ સેલ, ડેલ્ટા જી વનનો આન્સર કેટલો આવે તમારી જોડે, માઇનસ 19300 પ્લસ માઇનસ 38600, સરવાળો કરશો એટલે કેટલો મળશે તમને, 57900। n બરાબર શું લઈશું આપણે, n બરાબર શું લઈશું આપણે, Ag માંથી Ag પ્લસ 2 એટલે 2 ઇલેક્ટ્રોન, f કેટલા લઈશું આપણે, 96500, અને ગુણ્યા શું છે આપણી જોડે, E સેલ, ઓકે E સેલ ના સૂત્રનો કરતા બનાવીએ આપણે, તો E સેલ બરાબર પહેલા તો બંને બાજુથી માઇનસ માઇનસ કેન્સલ તો શું થઈ જશે, 57900 ભાગ્યા 2 ગુણ્યા 96500, 2 ગુણ્યા 96500। જો આપણે આ કેલ્ક્યુલેશન કરીએ છીએ તો એન્ડ ઓફ ધ કેલ્ક્યુલેશન મને આન્સર કેટલો મળે છે જુઓ, જો 0.3 વોટ, આન્સર કેટલો મળશે મને, 0.3 વોટ, બરાબર છે। તો આ રીતે આપણે કેલ્ક્યુલેશન કરી શકીએ છીએ, ખાસ જોઈ લે જોવાનું।
એનું એ જ છે, લોંગ ફોર્મમાં આપણે જે લખેલું એનું એ જ છે, બટ ખાલી થોડીક રીઅરેન્જમેન્ટ કરી દઈએ છીએ. આપણે શું પૂછ્યું છે આપણને, એજીમાંથી એજી વાંચો અથવા તો શું કરો તમે, તો કે જેટલા પણ સમીકરણ આપેલા છે બધા સમીકરણ જોઈ લેવાના. ફરી યાદ રાખજો હું શું કહું છું, આપેલા સમીકરણ અને પૂછેલા સમીકરણ બધું જ જોઈ લો. સેમાંથી શું બને છે, મિનિમમ મિનિમમ તો મેક્સિમમ જોવો, કયું છે મિનિમમ, કયું છે ત્રણે ત્રણમાં, ત્રણે ત્રણમાં મિનિમમ કયું છે એજી, અને અહીંયા પણ એજી. મેક્સિમમ કયું છે, એજી પ્લસ વન કે એજી પ્લસ ટુ, એજી પ્લસ ટુ. તો હું અહીંયા આગળ જોઉં છું, એજીમાંથી એજી પ્લસ ટુમાં, એજીમાંથી એજી પ્લસ ટુમાં મિનિમમ ટુ મેક્સિમમ. કોઈ પણ ક્વેશ્ચન આપેલો હોય તો પહેલાં શું જોઈ લેવાનું, મિનિમમ ટુ મેક્સિમમ આપેલા હોય એ અને પૂછેલું હોય એ પણ જોઈ લેવાનું. હવે એજીમાંથી એજી પ્લસ ટુ જવા માટે તમને આપેલા કયા ડેટા છે, જુઓ એજીમાંથી એજી પ્લસ વન અને એજી પ્લસ વનમાંથી એજી પ્લસ ટુ, તો હેશનો નિયમ યાદ કરો, એજીમાંથી એજી પ્લસ વન અને એજી પ્લસ વનમાંથી એજી પ્લસ ટુ. ક્લિયર? મને હેશનો નિયમ શું કહે છે કે એક જ તબક્કામાં થતી પ્રક્રિયા, જો એક પ્રક્રિયા એક કરતાં વધુ તબક્કામાં થાય તો દરેક તબક્કાનો સરવાળો એ કોઈ એક જ તાના સરવાળા બરાબર થાય. કુલ એક કુલ પ્રક્રિયાનો સરવાળો એ દરેક તબક્કાના સરવાળા જેટલું થાય. તો આના માટે હું લઈ લઉં છું ડેલ્ટા જી થ્રી, લઈ લઈએ આપણે ડેલ્ટા જી થ્રી લીધેલું છે એટલા માટે અહીંયા હું ડેલ્ટા જી વન લઈ લઉં. ચલો સપોઝ આપણે લઈએ ડેલ્ટા જી વન, આને લઈ લઉં છું ડેલ્ટા જી ટુ, અને આને લઈ લઈએ છીએ આપણે ડેલ્ટા જી થ્રી, બરાબર છે? ડેલ્ટા જી વન, ડેલ્ટા જી ટુ, ડેલ્ટા જી થ્રી, આનો આ કેટલું થાય, તો કે દરેક તબક્કાના સરવાળા છે, દરેક તબક્કાના સરવાળા છે. ચલો એજીમાંથી એજી પ્લસ વન આપેલું છે, ઓક્સિડેશન જ થાય છે, ઓક્સિડેશન પોટેન્શિયલ આપેલું છે. એજી પ્લસ વનમાંથી એજી પ્લસ ટુ, તો ફરી ઓક્સિડેશન પોટેન્શિયલ આપેલું છે. તો હવે શું કરીએ છીએ આપણે, ખાસ સમજો કે જી વન ડેલ્ટા જી વન ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા જી ટુ પ્લસ ડેલ્ટા જી થ્રી. જી ડેલ્ટા કાન નાખું તો જી વન ઇઝ ઇક્વલ ટુ જી, સોરી ડેલ્ટા જી વન શું થશે અહીંયા આગળ, ડેલ્ટા જી વન બરાબર શું થઈ જશે, માઇનસ એન એફ ઇ સેલ ઇઝ ઇક્વલ ટુ, ડેલ્ટા જી ટુ માટે શું લખાશે, માઇનસ એન એફ ઇ સેલ પ્લસ ડેલ્ટા જી થ્રી માટે શું લખાશે, માઇનસ એન એફ ઇ સેલ, બરાબર છે? ચલો હવે આ બંનેમાંથી હું એફ કોમન કાઢું તો બારસો આવી જશે એફ, અને અહીંયા પણ એફ, તો પહેલાં ત્રણે ત્રણમાંથી એફ કેન્સલ થઈ જાય, ત્રણે ત્રણમાંથી એફ કેન્સલ થઈ જાય. બીજું આ બંનેમાંથી હું માઇનસ બાર કાઢ લો તો શું થઈ જશે, માઇનસ એન ઇ સેલ થઈ જાય, ઇઝ ઇક્વલ ટુ માઇનસ અંદર શું આવી જશે, એન ઇ સેલ પ્લસ એન ઇ સેલ. તો બંને બાજુથી માઇનસ માઇનસ પણ કેન્સલ થઈ ગયું. હવે આ કઈ પ્રક્રિયા છે, ડેલ્ટા જી વન, ડેલ્ટા જી વન એજીમાંથી એજી પ્લસ ટુ માટે એન બરાબર કેટલા આવી જશે, ટુ. આના માટે મારે ઈ સેલ તો શોધવાનો છે, ઇઝ ઇક્વલ ટુ, ઇઝ ઇક્વલ ટુ એન ઈ સેલ કહ્યું છે ડેલ્ટા જી ટુ, ડેલ્ટા જી ટુ માટે એજીમાંથી એજી પ્લસ વન તો એન બરાબર કેટલું છે અહીંયા આગળ, વન, ને એજી પ્લસ વન માંથી એજી પ્લસ ટુ તો અહીંયા એન બરાબર કેટલું છે, વન. તો અહીંયા આગળ મૂકી દઈએ આપણે, વન મલ્ટીપ્લાઈડ બાય જી ટુ માટે કેટલો આપેલો છે, પોઈન્ટ ટુ, પ્લસ એન બરાબર કેટલા છે અહીંયા આગળ, વન મલ્ટીપ્લાઈડ બાય પોઈન્ટ ફોર, બરાબર છે? ચલો પોઈન્ટ ટુ મલ્ટીપ્લાઈડ બાય વન તો પોઈન્ટ ટુ પ્લસ પોઈન્ટ ફોર તો કેટલું થઈ ગયું, પોઈન્ટ સિક્સ. તો ઈ સેલ બરાબર શું થશે, ટુ ડિવાઈડમાં જાય કોન્સર્ટ કેટલો આવી ગયો, પોઈન્ટ થ્રી ફોર. તો ઈ સેલ બરાબર શું મળી ગયું મને, પોઈન્ટ, બરાબર છે? આ રીતે આપણે સીધો આન્સર લખાઈ શકીએ, એટલે કે ફેરાડેની કેલ્ક્યુલેશન આપણે સીધી સીધું કંઈ નીકળી જશે. ચલો એક એક્ઝામ્પલ જે ડબલી 2017 ની અંદર પૂછાઈ ગયું છે, બીજી બહુ બધી જગ્યાએ પૂછાયેલા છે, રિસેન્ટલી છે એટલે આપણે લખી નાખ્યું છે. એફી પ્લસ ટુ ટુ ઇલેક્ટ્રોન મેળવીને એફી બને છે, તો રચનામાં શું થાય છે, એફી પ્લસ ટુ માંથી એફી મતલબ રિડક્શન, રિડક્શન પોટેન્શિયલ આપેલો છે એફી પ્લસ ટુ બાય એફી માઇનસ પોઈન્ટ સેવન્ટી વોલ્ટ, 47 વોલ્ટ. એફી પ્લસ થ્રી માંથી એફી પ્લસ ટુ મતલબ ઓક્સિડેશન આંકમાં ઘટાડો જ થાય છે, તો અહીંયા પણ કયો પોટેન્શિયલ આપેલો છે, રિડક્શન પોટેન્શિયલ જ આપેલો છે,
એપી પ્લસ 3 માંથી એપી રિડક્શન પોટેન્શિયલ કેટલો છે પ્લસ 0.77 વોલ્ટ બરાબર છે ઓકે અને શું પૂછ્યું છે આપણને એપી પ્લસ 3 માંથી એપી એટલે કે રિડક્શન પોટેન્શિયલ જ પૂછ્યો છે કેટલો થાય ઓપ્શન આપી દીધેલા છે 0.057 વોલ્ટ પ્લસ 0.30 વોલ્ટ માઇનસ 0.30 વોલ્ટ માઇનસ 0.057 વોલ્ટ તો પહેલા પુશ કરી અને સોલ્વ કરી જુઓ ચલો આપણે કેલ્ક્યુલેશન જોઈ લઈએ આશા રાખું કે સોલ્વ થઈ ગયું હશે આગળનું એક્ઝામ્પલ ખબર પડી હશે તો પહેલું શું કરવાનું છે ભાઈ મિનિમમ ટુ મેક્સિમમ તો આપણને એપી પ્લસ 3 માંથી એપી પ્લસ પૂછ્યું છે તો આપણે આ જે પૂછ્યું છે લખી નાખીએ ચલો એપી પ્લસ 3 માંથી એપી એપી પ્લસ 3 માંથી એપી બરાબર છે ચલો સોલ્વ કરીએ આપણે હવે એપી પ્લસ 3 માંથી મારે સેમો જવાનું છે ભાઈ એપી માં જવાનું છે સેમો જવાનું છે એપી તો ડેટા જોવો તો એપી પ્લસ 3 માંથી એપી પ્લસ 2 અને એપી પ્લસ 2 માંથી એપી માં જઈ શકાશે તો અહીંયા તમે શું લખી નાખો એપી પ્લસ 3 માંથી એપી પ્લસ 2 અને એપી પ્લસ 2 માંથી કઈ આગળ જઈએ આપણે એપી માં બરાબર ચલો હું આને લઈ લઉં છું ડેલ્ટા G1 અહીંયા આગળ લઈ લઈએ આપણે ડેલ્ટા G2 અને અહીંયા આગળ લઈ લઈએ ડેલ્ટા G3 ચલો અહીંયા આગળ n બરાબર કેટલું આવશે 3 માંથી 0 એટલે n બરાબર 3 ઈ તો મારે શોધવાનો છે અહીંયા આગળ n બરાબર કેટલું આવશે એપી પ્લસ 3 માંથી એપી પ્લસ 2 n બરાબર કેટલું આવશે 1 અને અહીંયા ઈ આપી દીધો છે આપણને એપી પ્લસ 3 માંથી એપી પ્લસ 2 0.77 વોલ્ટ 0.77 વોલ્ટ તો આનું કેલ્ક્યુલેશન કરી નાખું ચલો આગળ જ કરીએ ડેલ્ટા G3 માટે અહીંયા આગળ n બરાબર કેટલું છે જો એપી પ્લસ 2 માંથી એપી મતલબ n બરાબર 2 અને અહીંયા આગળ ઈ કેટલું આપી દીધેલો છે આપણને એપી પ્લસ 2 માંથી એપી છે માઇનસ 0.47 વોલ્ટ બરાબર છે તો સરવાળો કરી દઈએ આપણે સીધે સીધું કેલ્ક્યુલેશન તો શું આવશે આન્સર ડેલ્ટા G1 ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા G2 પ્લસ ડેલ્ટા G3 ડેલ્ટા G1 એટલે કે માઇનસ NF ઇસેલ ઇઝ ઇક્વલ ટુ માઇનસ NF ઇસેલ પ્લસ માઇનસ NF ઇસેલ તો આગળ કર્યું તો એ રીતે પહેલા તો માઇનસ કેન્સલ થશે બધામાંથી અને બધામાંથી F પણ કેન્સલ થઈ જશે આગળ આપણે કરી દીધું છે તો અહીંયા શું થશે N બરાબર કેટલા આવશે 3 ઇસેલ તમારે શોધવાનું છે ઇઝ ઇક્વલ ટુ N ડેલ્ટા G2 માટે N બરાબર કેટલું છે 1 મલ્ટીપ્લાઈડ બાય 0.77 પ્લસ N કેટલું થશે ડેલ્ટા G3 માટે N બરાબર 2 માઇનસ 0.47 માઇનસ 0.47 તો આગળ કેટલો આન્સર આવશે 0.77 માઇનસ માઇનસ 0.94 બરાબર છે તો અહીંયા શું થઈ જશે ઇસેલ બરાબર આગળ કેલ્ક્યુલેશન કેટલો આવશે માઇનસ 94.94 તો ઇસેલ બરાબર શું થઈ જશે આનું કેલ્ક્યુલેશન કરી દઈએ આપણે તો આ સાઇન કેવી આવશે માઇનસ પોઈન્ટ 17 ડિવાઇડ બાય 3 થઈ જશે અને પોઈન્ટ 17 ડિવાઇડ બાય 3 કરશો એટલે આન્સર કેટલો આવશે 0.057 વોટ તો ઇસેલ બરાબર કેટલો આવી ગયો 0.057 વોટ હવે આટલું જ કરવાનું છે ક્લિયર તો આ રીતે આપણે એક નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈ લઈએ આપણે આ એક્ઝામ્પલ જનરલી આપણે રિસેન્ટલી પૂછાયેલું છે તો જીમેઇલની એક્ઝામમાં પૂછાયું ડેટા થોડું ચેન્જ કરેલો છે બાકી આ ફોર્મમાં જ હતું ઈ નોટ MnO4 માઇનસ 1 થી MnO2 નો માટેનો પોટેન્શિયલ આપેલો છે માઇનસ 1.18 વોટ ઈ નોટ MnO2 બાય Mn+2 માટે આપેલો છે 1.51 વોટ અને આપણને પૂછ્યું છે કે MnO4 માઇનસ 1 થી Mn+2 માટે કેટલા વોલ્ટ હશે ઓપ્શન આપેલા છે આપણને બરાબર પ્લસ અને માઇનસમાં ચેન્જ તો હવે આ જ્યારે પણ આ રીતે આપેલું હોય ત્યારે આપણે શું કરવાનું જે ધાતુ છે એ ધાતુના પ્યોર ઓક્સિડેશન સ્ટેટમાં લઈ આવીએ પહેલા આપણે તો શું કરીએ છીએ ખાસ સમજો પહેલા ઈ MnO4 માઇનસ 1
MnO4 minus 1 માંથી શું બને છે ભાઈ MnO2 એટલે કે Mn MnO4 minus 1 ની અંદર Mn ઓક્સિડેશન આંક કેટલો થશે plus 7 Mn ઓક્સિડેશન આંક કેટલો થશે plus 7 MnO2 માં કેટલો થશે Mn plus 4 minus 2 એક ઓક્સિજન નો minus 2 તો બે ઓક્સિજન નો કેટલો થાય minus 4 પેલી બાજુ જશે તો plus 4 થઈ જશે આના માટે આપણને પોટેન્શિયલ આપી દીધેલો છે E0 બરાબર minus 1.18 વોલ્ટ સેકન્ડ ઇક્વેશન લઈ લઈએ MnO2 MnO2 ની અંદર Mn કયા સ્ટેટમાં છે plus 4 માંથી સેમો થાય છે Mn plus 2 અને એના માટે આપણને E0 આપી દીધેલો છે 1.51 વોલ્ટ પૂછ્યું છે શું આપણને MnO4 minus 1 એટલે કે Mn plus 7 છે એમાંથી કયા સ્ટેટમાં આવતું રહેશે Mn plus 2 માં આવે છે એ વખતે આપણને E0 સેલ બરાબર ખાલી જગ્યા આ પૂછ્યું છે ક્વેશ્ચન બરાબર તો જોઈ લો દરેક જગ્યાએ રિડક્શન પોટેન્શિયલ જ આપેલો છે અને પૂછેલું પણ આપણને રિડક્શન પોટેન્શિયલ જ છે તો ફરી કહું તો એ રીતે મેક્સિમમ ટુ મિનિમમ મેક્સિમમ કહું છે Mn plus 7 મિનિમમ કહું થઈ જશે Mn plus 2 अब Mn plus 7 માં તો પહેલા કઈ જતું રહેશે Mn plus 4 માં Mn plus 4 અને Mn plus 4 માંથી કઈ જશે Mn plus 2 માં તો અહીંયા આગળ આપણે આમ શું લઈ લઈએ ડેલ્ટા G1 લઈ લો અને ડેલ્ટા G2 લઈ લઈએ અને ડેલ્ટા G3 લઈ લઈએ તો ગણી આખો ફટાફટ શું થશે ડેલ્ટા G3 is equal to સોરી ડેલ્ટા G1 is equal to ડેલ્ટા G2 plus ડેલ્ટા G3 ડેલ્ટા G1 માટે શું લખાશે માઇનસ Nf E cell is equal to minus delta G2 આ થઈ જશે minus Nf E cell plus bracket માં આવી જશે minus Nf E cell તો ફરી પહેલા કામ શું કરીએ minus Nf કર નાખીએ બધી બાજુથી સોરી અહીંયાથી minus અને F કર નાખીએ આપણે minus અને F કેન્સલ થઈ જાય n delta G1 માટે n કેટલું થશે plus 7 માંથી plus 2 એટલે કે 5 multiplied by E cell is equal to n g2 માટે n કેટલા થશે 7 માંથી 4 7 માંથી 4 એટલે કે 3 મલ્ટીપ્લાઇડ બાય e cell e cell કેટલો આપેલો છે આના માટે mn plus 7 માંથી plus 4 minus 1.80 plus n ડેલ્ટા g3 માટે n કેટલો આપેલો છે 4 માંથી 2 મતલબ 2 મલ્ટીપ્લાઇડ બાય e cell કેટલો છે 1.51 કેલ્ક્યુલેશન કરશો આપણે તમને આન્સર મળી જશે માઇનસ 50 સોરી માઇનસ 0.104 કેલ્ક્યુલેશન કરશો આ મલ્ટીપ્લિકેશન એડિશન કરી ડિવિઝનમાં લઈ જાઓ તો આન્સર મળી જશે તમને માઇનસ 0.104 વોટ રિસેન્ટલી જ આઈ થિંક જેઈમાં પૂછેલો ક્વેશ્ચન છે જેઈનો ફેવરેટ ટોપિક છે આ બહુ ખાસ પૂછે છે બરાબર છે આ થિયરી ની અંદર જ આખું ચેપ્ટર છે અહીંયા આગળ આપણે હવે નષ્ટ સમીકરણ તારવવાના છે નષ્ટ સમીકરણ છે શું તો કે ઈ સેલ અને ઈ નોટ સેલ વચ્ચેનો સંબંધ ઈ સેલ અને ઈ નોટ સેલ વચ્ચેનો સંબંધ હવે નષ્ટ સમીકરણ છે શું ખાસ ધ્યાન રાખો કે નિયત તાપમાને નિયત તાપમાને બિન પ્રમાણિત નિયત તાપમાને બિન પ્રમાણિત વીજ રાસાયણિક કોષનો પોટેન્શિયલ વીજ રાસાયણિક કોષનો પોટેન્શિયલ એ અને કોષના અને કોષના દ્રાવણની સાંદ્રતા વચ્ચેનો સંબંધ સાંદ્રતા વચ્ચેનો સંબંધ તો નષ્ટ સમીકરણમાં શું કરીશું આપણે તો કે કોઈ એક તાપમાને જે આપણને કોષ આપશે એ કોષની દ્રાવણ કોષમાં જે દ્રાવણ છે દ્રાવણની સાંદ્રતા અને સાંદ્રતાને આધારે એટલે કે રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરીશું આપણે ત્યારે આપણને કોષ પોટેન્શિયલ મળશે તે કોષ પોટેન્શિયલ વચ્ચેનો જે સંબંધ દર્શાવે છે એ સૂત્ર કયું છે આપણી જોડે નષ્ટ સમીકરણ એ સૂત્ર કયું છે આપણી જોડે નષ્ટ સમીકરણ
सूत्र तारो खूब ईजी है, समझो खास बहु ईजी सूत्र है। उष्मा गति शास्त्र ऊपर जो, उष्मा गति शास्त्र ना आधार अग्यारमा धोरणनी अंदर उष्मा गति शास्त्र नी अंदर एक सूत्र वापरता था आपणे, मोस्ट इम्पोर्टंट सूत्र है, डेल्टा जी इज इक्वल टू डेल्टा जी नॉट प्लस आर टी एल एन क्यू। कौ सूत्र हतु? डेल्टा जी इज इक्वल टू डेल्टा जी नॉट प्लस आर टी एल एन क्यू। जी गिब्स मुक्त ऊर्जा, डेल्टा जी नॉट प्रमाणित अवस्था में मुक्त ऊर्जा, आर वायुचलन, टी तापमान अने क्यू। अब आ क्यू शू छे? आपने खबर हे क्यू बराबर निपजनी सांद्रता भाग्या प्रक्रियकनी सांद्रता, निपजनी भाग सांद्रता भाग्या प्रक्रियकनी सांद्रता, बराबर छे। तो आपणे हवे आ सूत्रनो उपयोग करी अने नष्ट समीकरण तारवीए f e cell is equal to delta g naught बराबर शुं लखाशे? माइनस nf e naught cell प्लस rt ln q लखी शकीए आपणे। हवे आखा समीकरणने माइनस nf वडे भागता, समीकरणने माइनस nf वडे भागता शुं थशे? माइनस एन एफ वे भागिए तो माइनस एन एफ कैंसल थी जाए तो शू मैं मैंने ई सेल इज इक्वल टू आप माइनस एन एफ वे भागिए तो शू थी जैसे ई नॉट सेल हम प्लस माइनस माइनस आर टी अपॉन शू थी जैसे एन एफ एल एन क्यू थी जाए। हम आ एल एन जगह मार लॉग लख तो शू लखाश? ई सेल इज इक्वल टू ई नॉट सेल माइनस आर टी अपॉन एन एफ एल एन जगह शू लखाश? 2.303 लॉग क्यू। शू लखाय? 2.303 लॉग क्यू। क्यू बराबर खबर है आपने निपजनी सांद्रता भाग्या प्रक्रिया की सांद्रता। हवे आर नी वेल्यू, आर बराबर वायुअचळांक, एकम शू लई लेशुं आपणे? 8.314 जूल इंटू मोल इनवर्स इंटू केल्विन इनवर्स, सॉरी केल्विन, एक मिनट। केल्विन इनवर्स टेम्परेचर, टेम्परेचर केटलू ले लीए आपने? 258 केल्विन ले लीए। एफ नी वेल्यू केटली छे आपणी जोडे? 96500 कूलम, बराबर छे। हवे आ केस नी अंदर आ टी 2.303 अने एफ आनु कैलक्युलेशन करी अने आपणे आर नी जगह 8.314, टेम्परेचर नी जगह 298, फेराडे नी जगह 96500 आनो भागाकार गुणिया 2.303 करिए तो आपणने एक वेल्यू मळशे। ए वेल्यू कई छे खास समझजो? ई सेल बराबर ई नॉट सेल माइनस कैलक्युलेशन करे पछी आंसर केटलो आवशे? 0.0591 डिवाइडेड बाय एन लॉग क्यू। કયું ઇક્વેશન મળશે મને? આ ઇક્વેશન મળી જશે। તો આ નષ્ટનું સામાન્ય સમીકરણ છે, ખાસ ધ્યાન રાખજો આ નષ્ટનું કયું સમીકરણ છે, સામાન્ય સમીકરણ, આપણે આનો ઉપયોગ આગળ કરવાનો છે, ક્લિયર। હવે આનો ઉપયોગ કરી હવે આપણે ડેનિયલ કોશ માટે એક સમીકરણ તારવીએ અને એ સમીકરણ ઉપરથી આપણે કોમન સમીકરણ લઈ લઈશું કે દરેક કોશ માટે કઈ રીતે લખાશે। તો ખાસ ધ્યાન રાખજો, ડેલ્ટા જી બરાબર ડેલ્ટા જી નોટ પ્લસ આર ડી એલ એન ક્યુ। ડેલ્ટા જી ની જગ્યાએ શું લખાશે? માઇનસ એન એફ ઈ સેલ, ડેલ્ટા જી નોટ ની જગ્યાએ માઇનસ એન એફ ઈ નોટ સેલ પ્લસ આર ડી એલ એન ક્યુ। આખા સમીકરણને માઇનસ એન એફ વડે ભાગીએ તો શું મળશે મને? ઈ સેલ ઇઝ ઇક્વલ ટુ ઈ નોટ સેલ માઇનસ આર ટી ઓવર એન એફ એલ એન ક્યુ। આર ટી એલ એન ને આપણે 2.303 લોગમાં કન્વર્ટ કરી દીધું, આર ટી અને એફ ની કિંમત મૂકીએ, બરાબર છે। તો સુકવ સૂત્ર મળી જશે મને? ઈ સેલ ઇઝ ઇક્વલ ટુ ઈ નોટ સેલ માઇનસ 0.0591 અપોન એન લોગ ક્યુ, જ્યાં એન બરાબર શું છે ભાઈ? કે પ્રક્રિયા દરમિયાન મુક્ત થતા ઇલેક્ટ્રોનની સંખ્યા। એન બરાબર શું છે? પ્રક્રિયા દરમિયાન મુક્ત થતા ઇલેક્ટ્રોનની સંખ્યા। નષ્ટનું આ સમીકરણ છે। હવે આ સમીકરણને કોષમાં કઈ રીતે વાપરીશું આપણે એ જોઈએ, ડેનિયલ કોષ લઈએ છીએ।
समझो खास, डेनियल कोष नी अंदर बे अर्धकोष, एक ऑक्सीडेशन अर्धकोष अने एक छे रिडक्शन अर्धकोष। तो पहला आपणे एनोड पर थती प्रक्रिया लखी नाखीए छे। एनोड पर थती प्रक्रिया कई थशे? ZN माथी ZN प्लस टू प्लस टू इलेक्ट्रॉन। तो आना माटे मारो पोटेंशियल लखवो होय तो शुं लखाशे? E नॉट ZN बाय ZN प्लस टू। पोटेंशियल शुं लखाशे? E नॉट ZN बाय ZN प्लस टू। अब मारे आना माटे नष्ट समीकरण वापरवो होय तो शुं वापराशे? E ZN बाय ZN प्लस टू इज इक्वल टू E नॉट ZN बाय ZN प्लस टू प्लस सॉरी माइनस 0.0591 अपॉन n log q। શું લખાશે? log q। હવે log q એટલે શું? q એટલે નિપજ ભાગ્યા પ્રક્રિયા। તો સમીકરણ શું થઈ જશે? e નોટ zn by zn plus 2 minus 0.0591 upon n log q બરાબર શું લખાશે? નિપજની સાંદ્રતા। આ શું છે? સોલિડ અને આ શું થઈ જશે? એક્વસ। તો નિપજ તરીકે કોણ છે? zn plus 2 એક્યુઅસ અને છેદમાં કોણ આવી જશે? zn plus સોરી zn ઇન ટર્મ્સ ઓફ સોલિડ। પણ આપણને ખબર છે કે સોલિડની સાંદ્રતા આપણે કેટલી લઈ લઈએ છીએ? એક લઈ લઈએ છીએ। તો આ સૂત્ર શું બની જશે? e નોટ zn બાય zn plus 2 માઇનસ 0.0591 અપોન n લોગ, અહીંયા આગળ 1 લઈ લઈએ તો આપણને શું મળી જશે? zn plus 2 ઇન ફોર્મ ઓફ એક્યુઅસ। કોના બરાબર? e zn બાય zn plus 2 બરાબર આ સમીકરણ થઈ જશે। આ સમીકરણ કઈ જગ્યાએ મળ્યું મને? એનોડ ઉપર। આ સમીકરણ કઈ જગ્યાએ મળ્યું મને? એનોડ ઉપર। તો એનોડ ઉપર જો નષ્ટ સમીકરણ લગાવીએ તો શું થઈ જશે? e zn બાય zn plus 2 is equal to e naught zn by zn plus 2 minus 0.0591 upon n log concentration of zn plus 2। બરાબર છે? હવે આવું નામ સમીકરણ આપણે કેથોડ માટે લખીએ। plus 2 electron gives copper in terms of solid। આના માટે શું લખાશે? e cu plus 2 by cu is equal to e naught cu plus 2 by cu माइनस 0.0591 अपॉन एन लॉग निपज। निपज कौन से? कॉपर इन टर्म्स ऑफ सॉलिड अपॉन सीयू प्लस टू इन फॉर्म ऑफ एक्वस। परंतु आपने खबर है कि सॉलिड की जगह आप सॉलिड की सांद्रता के लिए ले लीजिए आप वन ले लीजिए तो सूत्र शू बनी जैसे ई नॉट सीयू प्लस टू बाई सीयू माइनस 0.0591 upon n log cu plus 2 cu तो 1 થઈ જશે તો આ શું થઈ જશે? 1 upon cu plus 2 aqueous। કોના બરાબર થઈ જશે? e cu plus 2 by cu બરાબર। તો આ સૂત્ર કઈ આગળ મળી ગયું મને? કેથોડ ઉપર નષ્ટનું સમીકરણ। આ સૂત્ર કઈ આગળ મળ્યું મને? કેથોડ ઉપર નષ્ટનું સમીકરણ। હવે મેં એનોડ માટે પણ નષ્ટનું સમીકરણ તારવી લીધું અને કેથોડ માટે પણ નષ્ટનું સમીકરણ તારવી લીધું। હવે આ બંનેને જ્યારે આપણે ક્ષાર સેતુ વડે જોડીશું ત્યારે સંપૂર્ણ કોષ બનશે અને સંપૂર્ણ કોષ બને તો હવે બંનેનો સરવાળો કરીએ આપણે। એનોડનો કોષ પોટેન્શિયલ અને કેથોડનો કોષ પોટેન્શિયલનો સરવાળો કરીશું આપણને તો આપણને સંપૂર્ણ કોષનો કોષ પોટેન્શિયલ મળશે અને આપણું હવે નષ્ટનું સમીકરણ ફાઇનલ થઈ જશે। બરાબર છે? જો હવે શું કરીએ છીએ આપણે? એસઓપી प्लस SRP। SOP बराबर શું લખાશે? E ZN by ZN plus 2 plus SRP बराबर શું લખાશે? E CU plus 2 by CU લખાય। સમીકરણ આ કઈ જગ્યાએ છે? એનોડ ઉપર। એનોડ ઉપર જોઈ લો તમે કે E ZN by ZN plus 2 બરાબર શું થઈ જશે? E નોટ ZN by ZN plus 2 માઇનસ 0.0591 અપોન N log શું મળ્યું તું મને? zn plus 2 બરાબર છે? પ્લસ e cu plus 2 by cu માટે શું મળ્યું તું મને? e નોટ
Cu plus 2 by Cu minus 0.0591 upon N log सुमर से मने 1 upon Cu plus 2 આ aqueous આપણ સુમર લીતું મને aqueous બરાબર છે ચલો હવે આ બે સમીકરણ જુઓ e zn by zn plus 2 હવે પ્લસ ની સાઇન અંદર લઈ જાવ તો શું થઈ જશે આ આ પ્લસ થઈ જાય પ્લસ માઇનસ માઇનસ જ રહેવાનું છે હવે આ બંને સમીકરણ જુઓ e zn by z e not zn by zn plus 2 પ્લસ e not cu plus 2 by cu આ આ નંબર બરાબર શું લખાય sop प्लस एसआरपी बराबर શું લખી શકું ઈ નોટ સેલ લખાશે પ્રમાણિક ઓક્સિડેશન પોટેન્શિયલ પ્લસ પ્રમાણિક રિડક્શન પોટેન્શિયલ બનીનો સરવાળો કરીએ આપણે તો શું મળશે મને ઈ નોટ સેલ મળી જશે હવે -0.0591 / n -0.0591 / n બંનેમાં છે તો કોમન લઈ લો તો શું થઈ જશે -0.0591 / n मैं माइनस कॉमन ले ली दूर तो अंदर सूत्र ये जैसे लॉग जेड एन प्लस टू हम तो माइनस कॉमन है कि तो अंदर सूत्र ऊपर समान प्लस लॉग वन अपॉन सी यू प्लस टू एक्यूस अने ये जेड एन प्लस टू एक्यूस बराबर से बनने मत मैं माइनस कॉमन ले ली दूर तो आ माइनस तो अंदर बार आएगी आ माइनस प्लस माइनस अने माइनस प्लस माइनस હવે લોગ બંને વચ્ચે જ્યારે લોગ હોય એનો મતલબ કે બંને વચ્ચે એક જ લોગમાં કન્વર્ટ કરો તો બંને વચ્ચે શું કરતો હું મલ્ટીપ્લાય કરી દઉં તો શું થઈ જશે e નોટ સેલ માઈનસ 0.0591 / n આનું કઈ રીતે લખી શકું લોગ zn + 2 aqueous / કેમ કર્યું મેં ધ્યાન રાખજો ખાસ मल्टीप्लाइड बाय 1 अपॉन cu प्लस 2 થાય 1 अपॉन cu प्लस 2 aqueous લખાશે તો આ શું થઈ ગયું zn + 2 अपॉन cu + 2 થઈ ગયું પણ આ ફાઇનલ સમીકરણ થઈ ગયું આપણું કે e નોટ સેલ ઇઝ ઇક્વલ માઇનસ 0.0591 / n log zn + 2 છેદમાં cu + 2 શું થઈ જશે zn plus 2 upon cu plus 2 કોના બરાબર e cell બરાબર e cell બરાબર આપણને આ સૂત્ર મળી તો આ થઈ ગયું નષ્ટનું સમીકરણ કોના માટે ડેનિયલ કોષ માટે કોના માટે ડેનિયલ કોષ માટે તો કોઈ પણ કોષનું સમીકરણ આપણે આ રીતે તારવી શકીએ હવે આને આપણે કોમન સ્વરૂપમાં લઈ લઈએ તો zn plus 2 કઈ જગ્યાએ હતું ભાઈ જુઓ છું એનોડ ઉપર છેદમાં cu + 2 કઈ જગ્યા હતું કેથોડ ઉપર તો આપણે એવું લખી શકીએ 99.99% અહીંયાથી જ આપણો આન્સર મળી જશે મતલબ આ રીતે લખી શકીએ આપણે એનોડ અપોન કેથોડ 99.99% 1% ની અંદર ચેન્જ થઈ જાય છે કેથોડ અપોન એનોડ જનરલી એવા એક્ઝામ્પલ નથી પૂછાતા પણ એટલું યાદ રાખજો એનોડ અપોન કેથોડ પરંતુ આ વો જ હોય એવું જરૂરી છે નહીં વિપજની સાંદ્રતા ભાગ્યા પ્રક્રિયકની સાંદ્રતા આ ખાસ ધ્યાન રાખજો બરાબર છે તો આ થઈ ગયું આપણા માટે નષ્ટનું સમીકરણ ખૂબ જ અગત્યનું છે એક સોલ્યુશન ખાસ સમજજો SOP + SRP બંને આપણે તારવેલા છે E નોટ Zn / Zn + 2 E નોટ Cu + 2 / Cu બરાબર શું થઈ જશે કોષ પોટેન્શિયલ આ કાં તો આપેલો હોય કાં તો આપણે આ શોધવાનું આવશે બરાબર છે તો એના આધારે આપણે નષ્ટનું સમીકરણ તારવી શકીએ ખાસ સમજજો ખૂબ જ અગત્યનું છે અને આખા ચેપ્ટરની અંદર આના રિલેટેડ જ દાખલા છે બધા બધા જ ન્યુમેરિકલ્સ આ ઇક્વેશનના બેઝ ઉપર છે તો આ ઇક્વેશન ખાસ સમજો હવે આ ઇક્વેશનના બેઝ ઉપર એક બે દાખલા ગણી લઈએ આપણે દાખલા ગણતા પહેલા આપણે કોઈ પણ કોષ ઉપર નષ્ટ સમીકરણ કઈ રીતે બનાવવું ડાયરેક્ટ એ સમજો ખાસ દાખલા તરીકે કોષ આપેલો છે આપણને Zn / Zn + 2 આની સાંદ્રતા હશે કંઈક x મોલર ખબર છે નહીં આપણને Cu + 2 / Cu + 2 ની સાંદ્રતા આપેલી છે મને y મોલર / C ઇન ટર્મ્સ ઓફ સોલિડ g ઇન ટર્મ્સ ઓફ સોલિડ હવે જ્યારે મારે આના માટે નષ્ટ સમીકરણ તારવવાનું હોય તો પહેલું કામ એ કરવાનું આપણે એનોડ અને કેથોડ ઉપરનું સમીકરણ એનોડ અને કેથોડ પર થતી પ્રક્રિયા લખી નાખવાનું તો એનોડ એનોડ પર શું થાય તો કે ઓક્સિડેશન ક્ષાર છેદની ડાબી બાજુ હોય
तो जेड एन माथी शू बनतु हे जेड एन प्लस टू प्लस टू इलेक्ट्रॉन कैथोड पर शू थत हे कैथोड पर शू थे तो कि सीयू प्लस टू इलेक्ट्रॉन्स गिव्स कॉपर सीयू प्लस टू माथी सीयू बने छे एटले टू इलेक्ट्रॉन कुल सेल नेट सेल रिएक्शन लखी नाखी आपणे तो बे इलेक्ट्रॉन कैंसल थई गया बन्ने बाजू हवे खास समझो एनोड माथी जेटला इलेक्ट्रॉन दूर थाय एटला इलेक्ट्रॉन कैथोड मेळवतो होवो जोईए जो ना मेळवतो होय तो क्रॉस मल्टीप्लाई कर देवा कई रीते करवाने नेक्स्ट एक्जाम्पल में जोईए आपणे तो नेट सेल रिएक्शन केवुं थशे जेड एन इन टर्म्स ऑफ सॉलिड आ एक्वस आ सॉलिड आ एक्वस प्लस आ बाजू शू वधे बीजू सीयू प्लस टू एक्यूस गिव्स अहीं शू वधशे बीजू जेड एन प्लस टू एक्यूस प्लस कॉपर इन टर्म्स ऑफ सॉलिड तो आना ऊपरथी मने एटली खबर पड़ी गई कि एन बराबर केटलुं आवी जशे बे केटला इलेक्ट्रॉन कैंसल थया बे इलेक्ट्रॉन कैंसल थया तो एन बराबर केटला आवशे बे क्यू बराबर शू लखाशे तो हवे ध्यान राखजो दर वखते आपणे अलग अलग नहीं करी एक ज वखत समझावुं छुं कि निपजनी सांद्रता भाग्या प्रक्रियकनी सांद्रता अब निपज तरीके कौन है जेड एन प्लस टू सीयू तो जेड एन प्लस टू सीयू खास समझो जेड एन प्लस टू आग तत्व युग्मिति गुणांक के तो एक तो पर घातांक एक बराबर है सीयू क्या स्वरूप सॉलिड आ क्या स्वरूप एक्यूस निपज प्रक्रियक तरीके शू जिंक क्या स्वरूप सॉलिड बीजू शू सीयू प्लस टू एक्यूस अब सीयू प्लस टू आग तत्वी गुणांक के एक तो आग अहर के एक तो सांद्रता लगती वक्त अगियारमा धोरण सातमा चेप्टर में आप भाई चुकेला छे कि जय सांद्रता लखवा निपज भाग्य प्रक्रिया तरह जैसे तत्वयुग्मिति गुणांक होना पॉवर में आए तत्वयुग्मिति गुणांक क्या आए पॉवर में आए सॉलिड नहीं तो के सांद्रता लीए थे आप एक तो एक कैंसल थी गयु तो शू वध्यु मारी जोड़े जेड एन प्लस टू अपॉन सीयू प्लस टू एक्वस एक्यूस तो जेड एन प्लस टू की सांद्रता के मारी जोड़े एक्स और सीयू प्लस टू की सांद्रता के वाय तो मूकी दईसू आप तो समीकरण शू मिली गयु मैंने ई सेल इज इक्वल टू ई नॉट सेल माइनस 0.0591 अपॉन एन लॉग हम क्यू की जगह शू लखीशू आप जेड एन प्लस टू अपॉन सीयू प्लस टू बराबर अथवा तो हम डायरेक्ट प्रेक्टिस् कराया पी तुम डायरेक्ट खबर पड़ से कि जेड एन में जेड एन प्लस टू बे इलेक्ट्रॉन सीयू प्लस टू में सीयू एट बे इलेक्ट्रॉन तो प्रक्रिया दरमियान बे इलेक्ट्रॉन मुक्त थाई है तो एन बराबर के मूकीशू आप क्यू क्यू बराबर शू लखाशे एनोड भाग्या कैथोड तो एनोड तरीके शू आवशे जेड एन प्लस टू और कैथोड तरीके शू आवशे द्रावण में सीयू प्लस टू तो एनोड एटले कि जेड एन प्लस टू अपॉन सीयू प्लस टू बराबर है परंतु जय आप डायरेक्ट लखता होय ए वक्त ऊपर घात केटली लखवी ए खबर ना पड़े और ये क्यारे खबर पड़शे तमे आ रीते रिएक्शन कट करीने लखशो त्यारे ज खबर पड़शे एटले थोड़ो टाइम लागशे परंतु आ रीते प्रेक्टिस करवानी बराबर है चलो एक एक्जाम्पल जो लीए जेड एन बाय जेड एन प्लस टू जेड एन प्लस टू की सांद्रता है 0.1 सीयू प्लस टू बाय सीयू सीयू प्लस टू की सांद्रता है 0.01 बराबर है तो आ कहो आ कई बाजू है एनोड और आ कई बाजू है कैथोड मैंने जेड एन प्लस टू बाय जेड एन नो पोटेंशियल आप दीदों माइनस 7.76 वोल्ट सीयू प्लस टू बाय सीयू 0.34 वोल्ट एट्ल के आ प्लस हे बने रिडक्शन पोटेंशियल आप શું પૂછ્યું છે મને કુલ પ્રક્રિયા જણાવો તો હવે કુલ પ્રક્રિયા આપણે લખી નાખીએ તો એનોડ ઉપર થતી પ્રક્રિયા કઈ હશે ઝેડ એન માંથી ઝેડ એન પ્લસ ટુ પ્લસ ટુ ઇલેક્ટ્રોન અને કેથોડ ઉપર થતી પ્રક્રિયા કઈ હશે સીયુ પ્લસ ટુ ઇલેક્ટ્રોન્સ ગિવ્સ કોપર તો પ્રક્રિયા દરમિયાન બે ઇલેક્ટ્રોન એનોડ મુક્ત કરે છે તો બે ઇલેક્ટ્રોન આ ગેઇન કરી લેશે तो बबे इलेक्ट्रॉन कैंसल थी गया तो शू थ जेड एन प्लस सीयू प्लस टू गिव्स जेड एन प्लस टू प्लस सी तो आना ऊपर थी मन शू मिली गयु भाई एन बराबर के मिली गया बे मिली एन बराबर शू मिली गयु मैंने बे मिली गया
तो आ कुल प्रक्रिया जणाओ आंसर થઈ ગયો પહેલો બીજું શું પૂછ્યું છે મને ઈ સેલ પૂછ્યું છે તો નષ્ટ સમીકરણ ઉપરથી આપણને ખ્યાલ આવશે કે ઈ સેલ શોધવા માટે મને પહેલા ઈ નોટ સેલ જોઈએ ઈ નોટ સેલ કઈથી મળશે મને તો કે ઈ નોટ સેલ બરાબર ઈ નોટ સેલ બરાબર શું કરીશું આપણે SOP plus SRP SOP ઓક્સિડેશન પોટેન્શિયલ અહીંયા કયો પોટેન્શિયલ આપેલો છે રિડક્શન પોટેન્શિયલ રિડક્શન પોટેન્શિયલ અમારે સેમો કન્વર્ટ કરવો પડશે ઓક્સિડેશન પોટેન્શિયલ તો કેટલું થઈ જશે 0.76 રિડક્શન પોટેન્શિયલ Cu plus 2 by Cu 0.34 તો આન્સર કેટલો આવી ગયો મને 1.10 વોલ્ટ આન્સર કેટલો આવી ગયો મારો 1.10 બરાબર છે હવે હું ઈ સેલ શોધી શકું ઈસેલ બરાબર ઈસેલ ઇઝ ઇક્વલ ટુ ઈ નોટ સેલ માઇનસ 0.0591 અપોન n લોગ નિપજ નિપજ તરીકે કોણ છે અહીંયા આગળ ઝેડ એન પ્લસ 2 અને સી પણ સી તો સોલિડ તો 1 તો શું થઈ જશે અહીંયા આગળ ઝેડ એન પ્લસ 2 ની સાંદ્રતા ભાગ્યા સી યુ પ્લસ 2 ની સાંદ્રતા ઝેડ એન પ્લસ 2 ની આગળ કેટલા છે 1 તો મેં ઝેડ એન પ્લસ 2 ની ઉપર કેટલી ઘાત મૂકી દીધી 1 Cu plus 2 ની આગળ કેટલા છે 1 તો Cu plus 2 ની આગળ કેટલા મૂકી દીધા મેં તત્વયોગમિતિ ગુણાંક 1 તો આપણને ઈ નોટ સેલ મળી ગયેલો છે 1.10 માઇનસ 0.0591 અપોન n બરાબર કેટલા મૂકીશું આપણે 2 લોગ Zn plus 2 ની સાંદ્રતા આપી દીધી છે મને 0.1 છેદમાં Cu plus 2 ની સાંદ્રતા આપી દીધી છે 0.01 તો 0.1 ડિવાઇડેડ બાય 0.01 કરશો એટલે આન્સર કેટલો મળી જશે તમને 10 અને log 10 નો આન્સર કેટલો થઈ ગયો 1 તો આપણે એટલે શું મૂલ્ય થઈ ગયું બાય 1.10 માઇનસ 0.0591 ડિવાઇડેડ બાય 2 કરશો એટલે શું મળી જશે તમને 0.0295 શું થઈ જશે 0.0295 માઇનસ કરીશું આપણે માઇનસ કરશો તો આન્સર કેટલો આવશે 0.9704 વોલ્ટ કેલ્ક્યુલેશન કરી લેજો બરાબર એક્ઝેક્ટ આન્સર શું આવે છે તો આ રીતે આપણે શું શોધી શકીએ છીએ સેલ પોટેન્શિયલ એના માટે શું જોઈએ છે મને ઈ નોટ સેલ કાં તો ડાયરેક્ટ આપી દીધો હોય કાં તો એનોટ એસઓપી અને એસઆરપી નો ડેટા લઈ અને આપણે આ ગણી શકીએ સાંદ્રતા આપેલી હોય તત્વયોગમિતિ ગુણાંક ઝેડએન ની આગળ 1 સીયુ પ્લસ 2 ની આગળ 1 તેની ઘાતાંક પહોંચશે 1 આ ખાસ ધ્યાન રાખજો કેલ્ક્યુલેશન વ્યવસ્થિત કરજો બરાબર છે બીજું એક ખાસ વસ્તુ ધ્યાન રાખજો કે આનો ઉપયોગ કરી અને આપણે બધા જ દાખલા ગણવાના છે તો જોડે જોડે પ્રેક્ટિસ કરતા જજો અને થિયરી ખાસ સમજજો કે કઈ રીતે એનો આન્સર આપણે આપીએ છીએ બરાબર છે આપણે બાકીનું જોશું નેક્સ્ટ લેક્ચરની અંદર